સૌથી મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી, જ્યાં આજે ફરીવાર શાંતિ ડહોળવાનો પ્રયત્ન સામે આવ્યો છે. નાગરવાડા શાકભાજી બજાર નજીકની ઘટના સામે આવી, રાવલવાસની ઘટના કે જ્યાં ફરી એક વખત કાચની બોટલ ફેંકાઈ હોવાના સમાચાર, ગઈકાલે પણ આ જ વિસ્તારમાં ફેંકાઈ હતી કાચની બોટલ. પોલીસ પોઈન્ટ હોવા છતાં અગાશીમાંથી બોટલ ફેંકાઈ રહી છે, આ પ્રકારના આક્ષેપો સામે આવ્યા છે. સતત હેરાનગતિના કારણે રહીશોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. હાલમાં પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો છે અને વિગતવાર તપાસ કરાઈ છે. બધું વાત કરવા જોડાશે અમારા સંવાદદાતા અંજલિ. અંજલિ, શું છે બધું વિગતો? બિલકુલ, જેવી રીતે વાત કરીએ કે ગઈકાલે રવિવારે મોડી રાત્રે જે રીતે ભાજપના પૂર્વ કાઉન્સિલર રમેશ પરમારના પુત્રની હત્યા કરવામાં આવી, ત્યારબાદથી વડોદરા શહેરમાં જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં આગળ પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહી છે, સાથે સાથે તપાસ પણ કરવામાં આવી રહી છે. તેવામાં ફરી એક વખત ગઈકાલે પણ રાત્રિના 8:30 વાગ્યા આસપાસ જે રાવલવાસ વિસ્તાર છે ત્યાં આગળ કાચની બોટલો પડી હતી અને પથ્થરો પણ આવ્યા હતા. તે જ સમયે આજે ફરી એક વખત તે જ પ્રકારની બોટલ અને પથ્થર આવતા સ્થાનિકોમાં ડરનો માહોલ હતો. પોલીસ દ્વારા ફરી એક વખત વિસ્તારનું કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. જે વિસ્તારમાં પોલીસ પોઈન્ટ હોવા છતાં પણ આ પ્રકારની ઘટના બની હતી ત્યારે પોલીસ દ્વારા બંદોબસ્ત છે તે વધારી દેવામાં આવ્યો છે. એસઆરપીની જે ટુકડીઓ છે તેને પણ તૈનાત કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય બાબત છે કે છેલ્લા 2 દિવસથી જેવી રીતે વડોદરા શહેરનો માહોલ ગરમાયો છે ત્યારે તેને ધ્યાનમાં રાખીને સંવેદનશીલ વિસ્તારમાં આજે મોડી સાંજે પોલીસ વિભાગ દ્વારા કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. જે લોકો પાસે હથિયારો મળી આવ્યા હતા તેને જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. તેવામાં નાગરવાડા નજીક આવેલું જે આ રાવલવાસ વિસ્તાર છે રાવપુરાનું, ત્યાં આગળ એક વખત ફરી જે કાચની બોટલો મળી છે જેને લઈને પોલીસ તંત્ર દ્વારા હાલ સમગ્ર વિસ્તારની તપાસ શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ લોકોમાં ભયનો માહોલ છે. જોકે પોલીસ દ્વારા સમગ્ર મામલે હાલ કાબુ મેળવાયો છે. કોઈ પણ પ્રકારની ચિંતાજનક માહોલ હાલ જોવા નથી મળી રહ્યો. ધન્યવાદ અંજલિ તમામ જાણકારી બદલ. તો આ બોટલ્સ કોણ ફેંકી રહ્યું છે તેની તપાસ કરવી અત્યંત મહત્વપૂર્ણ છે. પાછલા 2 દિવસથી સ્થાનિકોનો આરોપ છે કે દર 10 મિનિટે આવી એક કાચની બોટલ તેમના વિસ્તારમાં ફેંકાઈ રહી છે.